મારી સાથે એક યુનિક અમદાવાદી છે, અનોખા અમદાવાદી. નામ છે એમનું ધવલ ખત્રી, અને એમની બહુ બધી અચીવમેન્ટ છે. એના વિશે આપણે વાત કરીએ પહેલાં, એ મને મોબાઈલમાં કંઈક બતાવવા માંગે છે. પાસવર્ડ નહીં. ઓકે, સો ધવલના બંને હાથ કોણીથી ક્ષતિગ્રસ્ત છે? નથી, આઈ એક્સેપ્ટેડ. હા, આઈ એક્સેપ્ટેડ નથી. એમના બંને હાથ નથી, અને તે છતાં એ મોબાઈલ સરસ રીતે ઓપરેટ કર્યા છે. બંને હાથમાં આંગળીઓ જ નથી, કોણી સુધીના જ હાથ છે. તે છતાં એમણે મોબાઈલ પાસવર્ડ નાખ્યો, મોબાઈલ ઓપન કર્યો, એમાંથી એક ચિત્ર કાઢ્યું છે. અને આ ચિત્ર જે છે એ ફોટો નથી, એમણે હાથેથી બનાવેલું છે. લતા મંગેશકર ના ચિત્ર ધવલ, તમે હાથે થી બનાવેલું છે? બંને હાથે થી. અને તમારા બંને હાથ છે જ નહીં? છે જ નહીં, છે. કોણે કીધું નથી, બટ કહેવાય કે નોર્મલ માણસ કરતા થોડાક નાના છે, બટ છે, આઈ એક્સેપ્ટ. આ કેવી રીતે તમે હાથ ગુમાવ્યા, શું થયેલું? બહુ કહેવાય ને કે ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે. 2003માં પતંગનો મને શોખ હતો નહીં, પણ છે, હજુ પણ ઉત્તરાયણમાં હું પતંગ ચગાવું છું. દેન અમે તે વખતે ઉત્તરાયણ સેલિબ્રેટ કરવા રિલેટિવના ત્યાં ગયા હતા, તો બાય મિસ્ટેક આપણે જે પેલા અમદાવાદમાં હાઈ કેબલ વાયર્સ હતા, બાય મિસ્ટેક મેં એને પકડી લીધા હતા ભૂલથી. દેન એટલે પતંગ ચગાવવાના શોખમાં તમે ભૂલથી એ વાયરમાં ટચ કરી લીધું તમે, અને તમારા હાથ ગુમાવ્યા. હા, અને ઓન ધ સ્પોટ ટેરેસ પરથી નીચે પડ્યો, ઓન ધ સ્પોટ ડેથ થઈ ગઈ હતી. બટ કહેવાય ને કે કંઈક બીજું જ હશે કારણ એના માટે. તો મોર્નિંગનો ટાઈમ હતો, ડૉક્ટર મોર્નિંગ વોક માટે નીકળ્યા હતા. તેમણે જોયું કે આ સિચ્યુએશનમાં શું કરવું. એમણે હાર્ટ પ્રેસ કર્યું, પમ્પિંગ બધું વગેરે ટ્રીટમેન્ટ કરી, અને મારું બ્રીથિંગ સ્ટાર્ટ થઈ ગયું. અને પછી મારો સેકન્ડ બોર્ન થયો, એ પણ આ પેઇન્ટિંગ ટેલેન્ટ સાથે, જે હું પહેલાં પેઇન્ટિંગ નહોતો કરતો. એવું કહેવાય કે નોટ બાય ચોઇસ બટ બાય ચાન્સ. તો આ એક ગોડ ગિફ્ટ છે પેઇન્ટિંગની, જે ખરેખર મને પણ નથી ખબર કે આવું. તો તમે પહેલી વાર પછી પેઇન્ટિંગ કેવી રીતે શરૂ કર્યું? તમારા હાથ નહોતા, એને વોટ વોઝ ધ થોટ? એવો કોઈ થોટ નહોતો. જ્યારે આ બધું થયા પછી મને હોસ્પિટલમાં એડમિટ કર્યો હતો, ત્યારે સૌથી પહેલાં મમ્મીએ જ્યારે મારી ટ્રીટમેન્ટ ચાલતી હતી, હાથ ઉપર બેન્ડેજ પાટા ને બધું લગાવેલું હોય, તો જે હોસ્પિટલમાં બિલ કોરું પેપર ને જે હોય, તો પેન કે પેન્સિલ પાટામાં લગાવીને મને કંઈક ઇનોવેટિવ કીધું, જે રીતે તમે કીધું કે યુનિક કરવાનું મમ્મીએ સ્ટાર્ટ કર્યું હતું. સૌથી પહેલાં મેં ગણપતિ બનાવવાનું ટ્રાય કર્યું હતું, એના પછી મેં મારું નામ લખ્યું હતું, અને એના પછી મને જેમ જેમ કંઈક લાગ્યું કે ના, ઇટ્સ યુનિક, ધેન બહુ બધી પ્રેક્ટિસ કરી. દેન એના પછી બહુ બધી પ્રેક્ટિસ કરી મમ્મીએ, અને એના પછી સેમ પપ્પાએ, ફેમિલીએ પણ પૂરો સપોર્ટ કર્યો કે ના. તમે કયા કયા સેલિબ્રિટીઝના ફોટોસ આ રીતે જોઈને એનામાંથી ચિત્ર બનાવ્યા છે? સૌથી પહેલાં સેલિબ્રિટીનું નામ આપું તો તમારું ખુદનું, જે હું લગભગ 2017 ચાલુ થઈ ગયું, 7 વર્ષથી ટ્રાય કરી રહ્યો છું કે તમને સ્કેચ જે મેં બનાવ્યું હતું 7 વર્ષ પહેલાં, કે હું તમને મળીશ, તમને સ્કેચ આપીશ. ક્યાં છે? સોરી, એ ઘરે રહી ગયા. હા, બહુ ઉતાવળમાં આવી ગયો. એક્સાઇટમેન્ટ હતું કે ફર્સ્ટ ટાઈમ પર્સનલી તમને મળી રહ્યો છું, અને આઈ એમ શ્યોર હું ડેફિનેટલી આવીશ રેડિયો મિર્ચીમાં, અને મારે જરૂર નહીં પડે તમે ઇન્વાઇટ કરશો. હા, બિલકુલ. અને આજુ કેટલા સરસ ફોટો, મલાઈકાનો આવો ફોટો તો અરબાઝે બી નહીં જોયો, આટલી સુંદર મલાઈકા તો અરબાઝે પણ નહીં જોયો. છેલ્લે મળી જ આવે મલાઈકા. હા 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 હા.